તલની નવી વાનગી બનાવવા માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે કઢાઈ મૂકી છે, જેની અંદર અડધા કપ જેટલા સાફ કરેલા તલ નાખીશું। હવે આ તલને આપણે કોરા શેકવાના છે, આને વધારે નથી શેકી નાખવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખજો। તો જ્યાં સુધી એનો કલર બદલાય, હલકો એવો ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને ડ્રાય રોસ્ટ કરવાના છે। અહીં જો તલ વધારે શેકાઈ જશે ને તો એ કડવા ટેસ્ટ કરી શકે છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે તલને ગોલ્ડન બ્રાઉન કલર ન થાય અથવા તો સેજ કલર બદલાય અને ચટકવાના બંધ થઈ જાય ત્યાં સુધી જ આપણે એને શેકીશું। તો અહીં તમે જોઈ શકો છો તલનો કલર બદલાઈ ચૂક્યો છે, તો આપણા તલ શેકાઈ ચૂક્યા છે, જેને આપણે એક પ્લેટમાં ઠંડા થવા માટે મૂકી દઈશું। જો તમને તલની ખ્યાલ ન પડતી હોય તો આ સમયે થોડાક ચાખી લેવા, જો એકદમ ક્રન્ચી લાગે તો સમજી લેવાનું કે તલ શેકાઈ ચૂક્યા છે। હવે એ જ કઢાઈની અંદર આપણે 6 સૂકા મરચાં લીધા છે કાશ્મીરી, તો એને પણ આપણે શેકી લેશું જ્યાં સુધી એનામાંનું મોઇશ્ચર ઉડી ન જાય। તો સ્લો ફ્લેમ ઉપર આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, એના ઉપર સ્પોટ ના આવે એ વાતનું ધ્યાન રાખજો। તો આવી રીતે ટુકડા કરતાં જો આરામથી ટુકડા થઈ જાય એટલે સમજી લેવાનું કે મરચાં પણ આપણા શેકાઈ ચૂક્યા છે। આનાથી ફ્લેવર, ટેસ્ટ અને સુગંધ ત્રણે ખૂબ જ સરસ આવે છે। હવે આ મરચાં આપણા શેકાઈ ચૂક્યા છે, એને પણ આપણે પ્લેટમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું। તો અહીં તલ અને મરચાં છે એ ઠંડા થઈ ચૂક્યા છે। મિક્સર જારનું વચ્ચેનું જાર હોય એ લઈ લીધું છે, મોટું જાર। હવે આની અંદર આપણે બાકીના ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું। તો સૌપ્રથમ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું। તમે ઈચ્છો ને તો અહીં લસણની કળીઓનો પણ ઉપયોગ કરી શકો છો, હું અહીં સ્કીપ કરી રહી છું। 1 ટેબલસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે, જેનાથી કલર સરસ આવશે। તો મારા નાની બા અને લસણ વગરનું જ બનાવતા, તો હું અહીં લસણ નથી નાખી રહી। સાથે 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીને આને આપણે ઓન ઓફ કરીને પીસવાનું છે, એટલે કે એકી સાથે નથી પીસવાનું। જો એકી સાથે પીસશો તો તલનું તેલ છૂટું પડી જશે, જે કડવું ટેસ્ટ કરી શકે છે। તો આ તૈયાર છે તલની સૂકી ચટણી, જેને તમે 6 મહિના સુધી ફ્રીજ વગર સ્ટોર કરીને કાચની એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો। તો આ ચટણી મલ્ટીપર્પઝ છે, તમે એને ગમે તેની સાથે સર્વ કરશો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે। બપોરે શાક બરોબર ન બન્યું હોય તો સાથે આ ચટણી લેશો, તો શાક સારું નહીં બન્યું હોય તો પણ 4 થી 5 રોટલી આરામથી ખાઈ શકશો, એવી ટેસ્ટી ચટણી બને છે। આ થેપલા, ભાખરી, પરોઠા ગમે તેની સાથે સર્વ કરશો, એનું કોમ્બિનેશન સરસ જ લાગવાનું છે। તો આ છે મારી નાની બાની મનપસંદ એવી તલની ચટણી। અગર વિડીયો ગમે હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા।